હલ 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 વાહ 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 હો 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 વહલ વહલ માયાવો આવો તમે કેસો વેરા વાહદ ગવડાયું માહો બરન મરી મરી જોરાવર વો ખ્યાલ નહીં બોલો આય માજીને મલી જીના મલીને વરતો આવ જીના નહીં મલીને તારા નોમના વરતા આવ એ આવજે આવજે મારો નો ધારાનો આધાર બાપુ ગે માતમ વ્યારે અમરો ખેડ ખર્યો દલી માલા કડોદરાનું નોમ રાખ્યું રોમ રાખે એને મેલડી જગત મેં કોઈ ચાખે નહીં એ મારી મનહરિયા તલાવની મેલડી આવો રે બાબા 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 ઓહો હો મેલડી તમે કડી ગવડાયો કડીનો હાથમો માર ગવડાયો મરું મરું સુંદરિયા કેડાનું એલો નાવો આવજે આવજે મારી દોયલી વેરાની ઓ મેલડી ઓ મેલડી તમે આવો વલાહનનો મેલડી તમે ક્યારો ગવડાયો માધન તે મેવલીનો માર્ગ ગવડાયો માતમ પેલું જાવલા મુઆલનો ભગવો ઝંડો ગવડાયો મારી ભમર ઘોડાની ભમરી આવો ને મની કારા દેવજીની પેઢીનો રોમ તમ જ્યારે ઘડી વાર જાગો મારા વેદુડી રા ઉતરો રહો બાપુ બાપુ
કે બેન ખાવાનું આલ્યું પીવાનું આલ્યું બરોબર છે પણ માં વિક્રમભાઈ મ્યાડી આખું જગત કરે પણ મ્યાડી કોણ એ કોઈને ખબર નહીં બાપ માં અને માથે આધાર હોય જેનો કોઈ રણી ધણી ના હોય તેદાર તારા જેવી મ્યાડી રણી ધણી બની જાય ઘોડાશર ભમર કરી તલાઈ છે અને ઘોડાશર ભમર તલાઈ ની માથે મુવાલ કરી ગોમ છે મુવાલ ની માથે મરઘો મેલ્યો છે આન મોર ઓમલી પ્રથમ પરા કરી ગોમ છે મોર ઓમલી પ્રથમ પરા મે રૂડિયો મોર મેલ્યો છે કેમ કે આ તો બેન પાછલી રાતનો મજર છે કદી જો કારા માથાનો કોઈ મોનવી જાગ્યો તો આપણા ચારની ઉપર કઈક પડછાયો પડી જશે મારા બાપ મ્યારડી કઈથી ઉપજી કઈથી નીપજી એ જગત ને ખબર નહીં મ્યારડી આખી જગત બોલાવે છે પણ હાચું ઠેકાણું હાચું નોમ હાચો ભગવો વેચતો ભમર ઘોડાઈના માથે જ તારો છે રોમચારી કર્મચારી ગણે તોય મારી પ્રિયા પ્રભાતની મ્યારડી તારો વેદ હોય અણતદાર માં મુવાલના માથે મરઘો એટલા માટે મિલ્યો કે કો કારા માથાનો મોનવી જાગે તો આપણા ચારેયને માથે ખબર પડી જાય પણ માં દુનિયાની કહેવત છે દેવ કોઈને મારે નહીં પણ નિમિત્ત કોઈને છોડે નહીં દેવ કોઈને મારે નહીં પણ નિમિત્ત જગત में છોડે નહીં મુવાલના માથા બરકે મોંગ જીલી છે મારા બાપ રૂડિયા મોરના કોને અવાજ પડ્યો રૂડિયા કોને ટેવ કરી ટવકો માર્યો મારી ચાર વડીને ખબર પડી તેદાર કેવું બોલ્યું હોય એ કોણ જાગ્યું કોણ જાગ્યું મારા સરોવર પર કોણ જાગ્યું કોણ જાગ્યું મુવાલના માથે કોણ જાગ્યું તારી બલિયારી માં ભોંગ ઝીલી લે ભોંગ ઝીલી મુવાલના માથે ભોંગ ઝીલી બોલ્યો બેન મરાગ બોલ્યો બેન મરગો બોલ્યો મુવાલના માથે મરગો બોલ્યો તારી બલિયારી માં મારું દીવાન જીનું પ્રમાણ આવે ગોડી જગત ભૂલું દુનિયા ભૂલું પણ કોઈ દારો તારો દીવો ના ભૂલું આવજે મારી ઓ ખેડ્યોની હાજવેલી જણેશ આવો જગત આવકારો નતું દેતું કેદાન કજવામાં વાનો નતો માં ઘરમાં ખાવાનો દોણો નતો માં કેદન તમે મારા ઘર હોમું લમણો વાળો
ચેતન જગત એવું કહેતી હતી પતિ જ્યાં ચેતન ગોડી તમે મારું કોડું ચાલ્યું હોય બાવનસી બજારમાં તમે ફેરવ્યા હોય આવજે આવજે મારી ઓ વાંગણાની શોભાય આવો દુનિયા દો રંગી જૂઠો નો જમોનો મારે એની તલવાર જીલે એના ગામમાં બળિયાના બે ભાગવો લીંબુ આલીને તરબૂજ લઈ જાય એ જમોનો આયો માં રાઠોડ માગવાનું કોમ તો મવાની કરેલા दुख में तारा जीवो ढेरो हो बरे सुख में सुख साहिबी हो बरे मां राधे धारी से ये दोनों धरो मार्ग से मां गई गई कोई दाड़ो यमे गाड़ो भर्यो नथी मां दुनिया कैसे मां पेलो के हूँ जबरो ने पेलो के हूँ जबरो मां मोहनी मेलडी दुनिया में सबरी तरह देवी माता से मां आवजे मारी पीली वाखनु जनावर आवो મારા ઘેડ્યો માતા માતા કરીને મરી જા કાલે વેરાવર છે એવા તારા જોઈને જાવો જીને માતા માતા કરીને ઘેરથી કોઈ તારો દુઃખ ના નીકળ્યું કોઈ અગરબત્તી ના કરી દીવાદર્શી ના કરી તો એના ઘેર કોઈ દારો ડૂબડે ના ગરીબ નો છોકરો કોક ના લાભો મારીને આવો તો ચેટલો ડેરો વરજી પડે રૂપિયા વાળા નો છોકરો લાભો મારી જોઈ કોઈ ડેરો વળગતો નથી તારે આ માતા એવી છે રૂપિયા હોય તો લાડ કરે ને રૂપિયા ના હોય તો જોડે ના આવે મારા અમદાવાદમાં સિટી ભડકે લાગે છે પણ કોઈ દારો મેં મોડવા જોયા નહીં ગોમડે બધું જોયું તોય કોઈ દારો ગોધીજી ભૂલા પડતા નહીં બોલો બાબા ऊपर आभन नीचे धरती હોય તારા વનાય મારો કોઈ રણી ધની ના હોય વિપુલ ભાઈ જગત કેસે મરી જા કેદાર આપણી બાપની માતાએ આપણો જીવાડ્યા હોય
હું ભરજે રબારી ની કહેવત મેં એવું આવે છે ઊંટ ના જોવે આકડો બકરી ના જોવે કાકરો ગરીબ હોય કે માલદાર હોય ગરીબ હોય કે માલદાર હોય પણ ભુવાનો છોકરો ભુવો થાય એવું જગત મેં માનવું નહીં જેના બાપની એ ભુવાપની બરોબર હોય એ ભુવાએ બાપ કપટ ના રાખ્યું હોય અને ગોડા ભુવાએ કોઈ દાડો રૂપિયા જોયા ના હોય તો એનો સયો જરૂર ભુવો થાય બાકી થાય નહીં હું ભરજે હાપ જતારિયા ને લિહોરા રહી જા ગઈડિયા જતારિયા ગઈડિયો ના માર્ગે પડી જા ગોડી હું ભરજે કારો કળિયુગ છે વિક્રમ ભાઈ નો છોકરો ઘંટી ચાટે અને પાડોશી લોટ ખાઈ જાય એવી વેરા છે વિપુલ ભાઈ પરમારે ફૂલ મેલો આ ફૂલ તો કાલ છૂટી જશે ઓહ કરમેન ભાઈ મેં વરી દેવાનો તારા દેવનો વેન કોઈ દાડ ભરાય નહીં આવજે મારો અંધેરી એ રાતનો હીરો સતયુગ પોરો જતો રહ્યો કરજુગ જમોનો આયો ઓ માં સતયુગ પોરો જતો રહ્યો કરજુગ જમોનો આયો જે દનથી આપણી ગુજરાતમાં મારવાડી આયા એ દનથી ફાકો ચવણું ખાવાના દાડા આયા ઓ માં જે દનથી આપણી ગુજરાતમાં ભૈયાજી આયા એ દનથી ઉભે પકોડી ખાવાના દાડા આયા એદનથી આપણી ગુજરાતમાં ડોમિનો જાયો એદનથી પીઝા ખાવાનો દાડો આયો ઓ ભાઈ જતો રહ્યો મારો બાજરીનો રોટો જતો રહ્યો એદનથી આપણા ઘરમાં ઊભું રહોડું આવ્યું એદનથી ઊભા રોડે નાહવાનો દાડો આયો રે કહેવત છે માં પોતાના જેદાર નડ્યા હોય ઓ માં હું ભરજે જેને માર્યા પછી માર પીઠનો જમોનો પેઠો હોય ઓ માં હું ભરજે જુવાર જઈ મકઈ જી બાજરી જતી રહી હોય ઓ માં હું ભરજે આ તો જવાનીઓ છોકરો ભેગી છાસ પીવાનો વારો આવ્યો હોય ઓ માં હું ભરજે દોરંગી દુનિયા મેં તારા બનાય મારો કોઈ રની ધની ના બન્યો હોય આવજે મારી ભોડારી મેલડી આવજે રે મહો ભરજે ઓ માયા અરે રે અતારની આયેલી વવો જેવું કે છે કે મારા હારા મરતા જ્યાં દુઃખ ગાલતા જ્યાં આ અતારની વવો જેવું બોલક મારી હાહુ મરતીજી ને દુઃખ ગાલતી આ તારી હાહુનું દુઃખ નહીં તારા હારાનું દુઃખ નથી આ તમારો ટોગો મારા ઘેર પડ્યો એદનનું દુઃખ આવ્યું છે એનું કારણ છે એક બંગલો હોય ને એક ઝૂંપડું હોય બંગલા વાળાની છોકરાની વહુને મોબાઈલ એટલે ઝૂંપડા વાળાની છોકરાની વહુ રહી જાય પેલા ફલાણાના છોકરાની વહુને મોબાઈલ આલો તો તમે મને લઈ આલો ને પેલો છોકરો 10,000 માં નોકરી કરતો હોય નોકરીથી ઉપર લઈને મોબાઈલ લઈ આલ આખો મહિનો નોકરી જાય પગાર થાય એટલે એક હપ્તો બાઇક નો કપાય એક હપ્તો મોબાઈલ નો કપાય વધાઈએ પેટ્રોલ માં જતું રે પાછી એ બહુ જેવું બોલે તારી માં મારા તારી નોકરી જાશે જમ પગાર નહીં હાલતો એ ચોથી આલું આવે એ બધું હપ્તામ કપાઈ ગયું
પાછો હોય કારો ને 1000 રૂપિયા ઉશીના લઈને બ્યુટી પાર્લર માં જાય એ 1000 રૂપિયા દર મહિને ચરતા રહેવાના પણ મારે એટલું જ કેવું છે 10,000 ની આવક હોય તો 10,000 ની આવક કરો તો કોઈ દારો કજિયા ના થાય આ તો 10,000 ની આવક હોય ને 15,000 ની જ આવક કરો તો દર મહિને 5,000 રૂપિયા માટે કજિયા થવાના એમાં હું કર હરાય હું કર આવજે મારો રાતની રેડી નો રણકાર આવજે રે કહેવત છે કે પોતાના જ નડે ઓ માં ભરજે પોતાના નડે તો પછી બહારના તો નડવાના જ છે પણ માં ભરજે જેદી પોતાનો મનાય ના ને પેલો બહારનો મનાઈ જાય ઓ માં બહારનો મનાઈ જાય પણ પોતાના ને 100 વર્ષ થાય તોય કોઈ દાડ મનાય નહીં ઓ માં ભરજે જેદી મરવા મજૂર માં ગયા હોય ઓ માં ભરજે આપણે મર્યા હોય મરણ પથારીએ જેદી પડ્યા હોય ઓ માં નનોમીએ બંધિયા બરોબર બંધાતા હોય ઓ માં બારના જોડ રિહાયા હોય જેદી નનોમીએ ઠાઠડી કાઢવા આવે પણ પોતાનો કોઈ દાડ કાઢવા આવે નહીં ઓ માં આવજે મારી ઓથારી મેલડી આવજે રે ઓ ભરજે તો રૂપિયા જે નકર કશું નહીં જોવતું કારણ કે કારા કરજુગમાં રૂપિયા છે તો બધું છે નકર કશું નથી લ્યા રૂપિયા હશે તો કાકા કુટુંબ આપણું ભાઈ ભોવાડ આપણું એ આગળ જોઈ લેવા જવાની જરૂર નહીં રૂપિયા હોય તો ઘરવાળી આપણી નકર આપણી નહીં રૂપિયા હોય તો ઘરવાળી જોડે પોણીના લોટા માગ્યો તો દૂધના લોટા યાલ અને રૂપિયા હોય તો ઘરવાળી કે આપણે ડાયા કરીને ફેરવલ્યા રૂપિયા ના હોય તો વિપુલભાઈ ગોંડા કરીને ફેરવા તમારા ભાઈ તો હાવ ગોંડા છે તમારા ભાઈ નામ સેજે બુદ્ધિ નથી અને રૂપિયા હોય તો એવું બોલો તમારા ભાઈ તો બહુ જબરા છે તમારા ભાઈની તો વાત થાય એવી નથી એટલા કોઈ દાડો ગોંડા બનવાનો દાડો ના આવે આવજે મારી હાજી સમજણ મારી મહોણી આવજે રે ઓ તારી ભલી થાય કે કહેવત છે કે જેને હુંનું હંતાડ્યું નથી માં ઓ માં હું ભરજે મારી જમની જનોય હું ભરજે ગોંડી હું ભરજે બાર કુમી બાજરી પાકતી હોય પણ વિક્રમભાઈ કહેવાય છે બાજરી ખાનારા દીકરા ના હોય તો એ બધી બાજરી કહેવાય છે કે નકોમી હોય છે અલા કરોડ નો બંગલો હોય બંગલા મેં રહેનારો ના હોય તો ગોંડા કબૂતર મારા કરી જાય છે પણ મનવના કોઈ દાડો વિપુલભાઈ મોડવા બંધાય નહીં અને મન ના હોય એ મોડવે કોઈ દાડ ફેરો ફરાય નહીં ઓ માં હું ભરજે આ ફૂલ બોધો એ કોઈ નહીં જોને વડોદરા શહેરનો ફૂલ બોધો એ આદિવાસીનો જાગર કર્યો એ કોઈ નહીં જોને આવજે મારી આધિયા ખડકની મોહણી આવો ઓ મારી જોગણીઓ ને જોવારો ઓ મારી જોગણીઓ ને જોવારો
એ હા